Hello everyone and welcome to the tutorial series of data structure. This is the part number 2 of lecture number 6. So the main topic of our today's lecture is sorting algorithm. So in lecture number 6 part number 1 we have seen searching algorithm. So our today's main topic is sorting algorithm. So we have already started one topic and the name of the topic is array operation. So હવે આપણે જોઈશું કે array operations કેટલા છે. So in the lecture number 5 we have seen one array operation and the name of that array operation is traversal. આપણે chapter number 5 ની અંદર traversal એટલે શું, કઈ રીતે array ની અંદર traversal થાય છે એ બધું લર્ન કર્યું. In lecture number 5 we have also seen another operation and the name of that operation is insertion operation. એટલે કે કોઈ એક એરે છે તો એ એરે ની અંદર આપણે એલિમેન્ટ એડ કરવા છે તો એલિમેન્ટ એડ કઈ રીતે કરી શકીએ એ બી આપણે લેક્ચર નંબર 5 ની અંદર જોયું. The next operation is deletion operation. So we have also seen what is the meaning of deletion operation, how deletion operation works in the lecture number 5. Lecture number 5 ની અંદર આપણે આ operations બી જોયું. Then in the lecture number 6 part 1 we have seen searching operation. Okay, how search operation works in an array and how to find particular any elements in an array. ઓકે તો સર્ચિંગ ઓપરેશન એટલે શું, કઈ રીતે વર્ક કરે છે અને એનો એલ્ગોરિધમ છે એ લેક્ચર નંબર 6 પાર્ટ 1 ની અંદર આપણે જોયું. તો હજી સુધી જો કોઈ સ્ટુડન્ટ્સ આમાંથી કોઈ ઓપરેશન્સનો વિડીયો ના જોયો તો પ્રીવિયસ બેક જઈ અને વિડીયો જોઈ શકે છે. ઓકે સો ધ મેઇન ટોપિક ઓફ અવર ટુડેઝ લેક્ચર ઇઝ શોર્ટિંગ એલ્ગોરિધમ. ઓકે તો આજે આપણે ભણવા જઈ રહ્યા છે શોર્ટિંગ એલ્ગોરિધમ અને લાસ્ટ ઓપરેશન છે મર્જિંગ એલ્ગોરિધમ. પણ આપણે સિલેબસની અંદર આ મર્જિંગ એલ્ગોરિધમ છે એ બહુ નથી અથવા તો બહુ ઓછો પૂછાય છે. આપણે આગળ જ્યારે શોર્ટિંગના એલ્ગોરિધમ જોશું ત્યારે એની અંદર આપણે મર્જિંગ એલ્ગોરિધમ જોશું. ઓકે સો આપણો આજનો ટોપિક છે મેઇન શોર્ટિંગ. ઓકે તો ફર્સ્ટ ઓફ ઓલ વી વિલ સી વોટ ઇઝ ધીસ શોર્ટિંગ. આપણે સૌથી પહેલા એ જોશું કે એકચ્યુઅલમાં શોર્ટિંગ છે શું. ઓકે તો ધીસ ઓપરેશન ઇઝ યુઝ ટુ શોર્ટ ધ એલિમેન્ટ્સ of an array in ascending order or in descending order. Okay, આ એલ્ગોરિધમ શું કામ યુઝ થાય છે તો કે કોઈ બી એરે છે એ એરેના કોઈ બી એલિમેન્ટ છે એ એલિમેન્ટને આપણે શોર્ટ કરવા છે. શોર્ટ કરવા મીન્સ કે કોઈ પર્ટિક્યુલર ઓર્ડરની અંદર એને એરેન્જ કરવા છે. તો એરેના એલિમેન્ટ છે એને આપણે કયા ઓર્ડરની અંદર એરેન્જ કરી શકીએ તો કે બે પોસિબિલિટીઝ છે. આઈધર આપણે એને એસેન્ડિંગ ઓર્ડરની અંદર એરેન્જ કરી શકીએ અથવા આપણે એને ડિસેન્ડિંગ ઓર્ડરની અંદર એરેન્જ કરી શકીએ. તો સિમ્પલ જ્યારે બી તમને કોઈ એક એરે આપવામાં આવે અને એ એરે કેવો હોવો જોઈએ, અનસોર્ટેડ હોવો જોઈએ, તો તમે એ એરેની ઉપર આ શોર્ટિંગ ઓપરેશન પરફોર્મ કરી શકો. ઓકે તો લેટ્સ સી વન એક્ઝામ્પલ. સપોઝ ધીસ ઇઝ અવર એરે. આ આપણો એક એરે છે અને ધ નેમ ઓફ ધ એરે ઇઝ એ. આપણા એરેનું નેમ શું છે તો કે એ છે. ઓકે હવે આ એરેની અંદર ટોટલ કેટલા એલિમેન્ટ સ્ટોર છે તો કે 1 2 3 4 and 5. સો ધ સાઇઝ ઓફ એરે ઇઝ 5. ક્લિયર. સો આપણે જો એને ઇન્ડેક્સ આપી હોય તો 0 to 4 એટલે 5 થઈ જશે. તો આ જેટલા બી એલિમેન્ટ છે એ બધા કેવા છે, અનસોર્ટેડ છે. એટલે અત્યારે રાઈટ નાવ આપણે જોઈએ તો આ એરે કેવો છે, અનસોર્ટેડ છે. સો ઇફ વી એપ્લાય ધીસ ઓપરેશન્સ, જો આપણે એની ઉપર શોર્ટિંગ ઓપરેશન્સ એપ્લાય કરશું તો આફ્ટર શોર્ટિંગ ઓપરેશન્સ આ જે શોર્ટિંગ ઓપરેશનનો એલ્ગોરિધમ છે એ આપણને જે ફાઇનલ આઉટપુટ આપશે એ કેવું હશે તો કે આ આપણું ફાઇનલ આઉટપુટ છે. ક્લિયર. તો ફાઇનલ આઉટપુટમાં બીજી એરે છે તેનું નેમ શું છે, એ. ઓકે તો આ જે ફર્સ્ટ જે એરે તમને દેખાઈ રહ્યો છે એ અનસોર્ટેડ એરે છે અને જ્યારે આપણે આ શોર્ટિંગ એલ્ગોરિધમ એપ્લાય કરશું એટલે આપણને જે ફાઇનલ જે આઉટપુટ મળશે, જે રિઝલ્ટ મળશે એ આપણને કમ્પ્લીટ શોર્ટેડ એરે મળશે. ક્લિયર. તો જે ફર્સ્ટ ફિગર છે એ શું છે, ઇનપુટ છે અને જે સેકન્ડ ફિગર છે એ શું છે, આપણું આઉટપુટ છે. ઓકે સો લેટ્સ સી વન એક્ઝામ્પલ સો ધેટ ધીસ કન્સેપ્ટ you can understand this concept very well. સો આપણને એક એરે આપેલો છે. ઓકે હવે આ એરેની સાઇઝ જોઈએ તો એરેની સાઇઝ કેટલી છે તો કે 5 અને ટોટલ આ એરેની અંદર જેટલા એલિમેન્ટ સ્ટોર થયા છે એ બધા જ એલિમેન્ટ કઈ સિક્વન્સમાં છે તો કે અનસોર્ટેડ સિક્વન્સની અંદર છે. ક્લિયર. તો આપણું એમ શું છે તો કે આપણું એમ એ છે કે શોર્ટિંગ એલ્ગોરિધમ એપ્લાય કરી અને આ જે અનસોર્ટેડ જે એરે છે આખો કમ્પ્લીટ એ એરેને આપણે શું કરવાનો છે, શોર્ટ કરવાનો છે. ક્લિયર. તો હવે શોર્ટિંગ કરવા માટે આપણી પાસે મલ્ટિપલ વેઝ અવેલેબલ છે અથવા તો આપણે એવું બી કહી શકીએ કે આપણી પાસે મલ્ટિપલ કન્સેપ્ટ અવેલેબલ છે કે જે કન્સેપ્ટની હેલ્પ લઈને આપણે આ જે અનસોર્ટેડ એરે છે એને શોર્ટ કરી શકીએ. તો તમારી પાસે ઘણા બધા એપ્રોચીસ અવેલેબલ છે, ઘણા બધા કન્સેપ્ટ અવેલેબલ છે. બાકીના જે બધા કન્સેપ્ટ છે આગળ આપણે ડીએસના ફર્ધર ચેપ્ટરમાં સ્ટડી કરશું. તો અત્યારે આપણે જે કન્સેપ્ટ એડોપ્ટ કરવા જઈ રહ્યા છે એ કન્સેપ્ટની અંદર આપણે શું કરશું
તો કે આ જે એરે છે એના જે કોઈ બી બે આપણે એલિમેન્ટ લેશું, એડજેસન્ટ એલિમેન્ટ લેશું, અને એ બંને એડજેસન્ટ એલિમેન્ટને આપણે શું કરશું, કમ્પેર કરશું. ઓકે, સો આપણે કઈ ટેકનિક એડોપ્ટ કરવાની છે, તો આપણે કઈ ટેકનિકનો યુઝ કરીને આ એરેને શોર્ટ કરવાના છે, તો કે આપણે એરેની અંદરથી શું કરશું, તો કે કોઈ બી બે એલિમેન્ટ લેશું. ક્લિયર? તો આપણે ફર્સ્ટ આ 70 નામનો એલિમેન્ટ છે એ, અને આપણે 2 આ જે 2 નામનો એલિમેન્ટ છે, આ બંને એલિમેન્ટ્સને આપણે શું કરશું, તો કે કમ્પેર કરશું, અને કમ્પેરિઝનની અંદર ચેક કરશું, એટલે કે બે એડજેસન્ટ એલિમેન્ટને આપણે કમ્પેર કરીને ચેક કરશું કે ઇફ ફર્સ્ટ એલિમેન્ટ ઇઝ ગ્રેટર ધેન સેકન્ડ એલિમેન્ટ. જો ફર્સ્ટ એલિમેન્ટ છે એ સેકન્ડ એલિમેન્ટની કરતા મોટો છે, તો આપણે આ બંનેને શું કરી દઈશું, સિમ્પલી એક્સચેન્જ કરી દઈશું. ક્લિયર? એટલે કે અહીંયા શું આવી જશે, 2 આવી જશે, અને અહીંયા શું આવી જશે, 17 આવી જશે. તો આપણે આ કન્સેપ્ટનો યુઝ કરી અને આ જે કમ્પ્લીટ એક્ઝામ્પલ છે અથવા તો આ કમ્પ્લીટ એરે છે એને આપણે શોર્ટ કરવાનો છે. ક્લિયર? તો ફર્સ્ટ આપણે શું કર્યું કે 70 અને 2 ને કમ્પેર કરાવવા એન્ડ ચેક ઇફ 17 ઇઝ ગ્રેટર ધેન 2. એટલે કે જો પહેલો એલિમેન્ટ છે એ બીજા એલિમેન્ટ કરતા મોટો હોય then exchange both number. ઓકે, તો આપણા કેસની અંદર આ જે કન્ડિશન છે એ ટ્રુ છે કે ફોલ્સ, તો કે ઓકે ઓબ્વિયસ આપણા કેસની અંદર આ જે કન્ડિશન છે એ કેવી છે, આ જે કન્ડિશન છે એ તો કે કન્ડિશન શું છે, ટ્રુ. તો ટ્રુ છે એટલે આપણે એક્સચેન્જ કરશું. ઓકે, તો નેક્સ્ટ ફિગરની અંદર જોઈએ કે ફર્સ્ટ એરેની અંદર ફર્સ્ટ પોઝિશન ઉપર 17 હતું, જ્યારે આજે આપણી સેકન્ડ ફિગર છે એની અંદર ફર્સ્ટ પોઝિશનની અંદર શું છે, 2. તો આપણે 2 અને 17 ને એક્સચેન્જ કરી દીધા. ક્લિયર? હવે જો આપણા ટોટલ અનસોર્ટેડ માંથી એક નંબર શોર્ટ થઈ ગયો. ક્લિયર? હવે આપણે શું કરવાનું છે, આનો ટર્ન કમ્પ્લીટ થઈ ગયો છે, એટલે હવે નેક્સ્ટ બે એલિમેન્ટ છે, નેક્સ્ટ 2 એલિમેન્ટ, પણ 2 એલિમેન્ટ કયા, તો કે નેક્સ્ટ 2 એડજેસન્ટ. તો આપણે નેક્સ્ટ બે એડજેસન્ટ છે એને કમ્પેર કરાવશું. તો ક્લિયર? તો હવે આપણે 17 અને 19 ને કમ્પેર કરાવશું અને ચેક કરશું કે ઇફ 17 ઇઝ ગ્રેટર ધેન 19. જો 70 છે 90 કરતા મોટો હોય then perform the swap. હવે સ્વેપ કયો કે એક્સચેન્જ કયો, બંનેનો મિનિંગ કેવો છે, સેમ, એટલા માટે મેં અહીંયા બંને યુઝ કર્યા છે. તો આ કેસની અંદર આ કન્ડિશન આપણી કેવી છે, ટ્રુ કે ફોલ્સ? ઓબ્વિયસલી ફોલ્સ છે. તો આ સ્ટેપ નંબર 2 ની અંદર કોઈ એક્સચેન્જ થશે નહીં. ઓકે, તો હવે આપણે નેક્સ્ટ કન્સિડર કરીએ કે આપણે અત્યાર સુધીમાં કેટલું શોર્ટ કર્યું, તો કે ફર્સ્ટ પોઝિશન ચેક થઈ ગઈ, સેકન્ડ પોઝિશન માટે ચેક થઈ ગયું. આપણે પેર વાઇઝ કમ્પેરિઝન કરીએ છીએ. તો હવે નેક્સ્ટ પેર છે 99 and 14. ઓકે, તો 99 અને 14 ને તમે કમ્પેર કરો. ઓકે, તો આપણે કમ્પેર કરીએ અને ચેક કરીએ કે ઇફ 99 ઇઝ ગ્રેટર ધેન 14, કે જો 99 છે એ 14 કરતા મોટા છે, તો આપણે શું કરશું, સ્વેપ કરશું. તો આપણા કેસની અંદર કન્ડિશન ટ્રુ છે કે ફોલ્સ છે? આપણી જે કન્ડિશન છે એ શું છે, ટ્રુ. તો એનો મતલબ કે આપણે શું કરવું પડશે, સ્વેપ કરવું પડશે. તો આપણે 14 ને ઉપર લઈ લઈશું અને નવા 99 છે એને શું કરી લઈશું, નીચે લઈ લઈશું. ઓકે, સો અગેન હવે ફોર્થ પોઝિશન ઉપર ચેકિંગ આપણે સ્ટાર્ટ કરશું. તો ફોર્થ પોઝિશન અને ફિફ્થ પોઝિશન બંને પેર વાઇઝ કમ્પેરિઝન કરશું કે અને ચેક કરશું કે ઇફ 99 ઇઝ ગ્રેટર ધેન 87, કે જો આપણું 99 છે એ 87 કરતા મોટું હોય તો આપણે શું કરશું, સ્વેપ કરશું. તો આ કેસની અંદર શું થશે કે 87 ઉપર આવી જશે, 99 શું થશે, નીચે આવી જશે. ક્લિયર? તો આપણે જોઈએ કે 87 છે એને આપણે શું કર્યા, સ્વેપ કરી દીધા અને 99. તો આ જે આપણો અત્યાર સુધી જે આપણે કમ્પ્લીટ કર્યું એ હતું આપણું પાસ 1. તો સર આ નવો વર્ડ આવ્યો પાસ 1, એટલે કે આ પાસ 1 એટલે શું? તો જ્યારે બી કોઈ તમને આવી રીતે એરે આપેલો હોય, ક્લિયર, આપણને આ એક એરે આપ્યો છે અને એરે અનસોર્ટેડ આપેલો હોય અને એને શોર્ટ કરવા માટે આપણે જો એડજસન્ટ બે એલિમેન્ટ્સ કમ્પેર કરાવતો હોય, તો એ મેથડની અંદર ટોટલ તમારે આવી કેટલી કમ્પેરિઝન કરવી પડશે, અથવા તો આફ્ટર કેટલી કમ્પેરિઝન તમને શોર્ટેડ એરે મળશે? તો એનો આન્સર જોતો હોય તો એની માટે આપણે પાસ નામનો કોન્સેપ્ટ છે એ આવ્યો છે. પાસ એટલે શું? તો કે સપોઝ કે તમારે આ એરે છે ને શોર્ટ કરવા માટે ટોટલ કેટલા સ્ટેજની અંદર ઓપરેશન પરફોર્મ કરવું પડે. તો પાસ એટલે શું થઈ ગયું આપણું, સ્ટેજ, કે ભાઈ અથવા તો સ્ટેપ કહી શકાય, સોરી સ્ટેજ નહીં પણ સ્ટેપ. ઓકે, કે કેટલા ટોટલ કેટલા સ્ટેપની અંદર તમારું આ જે ઓપરેશન છે કમ્પેરિઝન ઓપરેશન એ કમ્પ્લીટ થશે. તો જનરલી એરેની સાઇઝ n હોય તો તમારે n-1 સ્ટેપની અંદર કમ્પેરિઝન કરવી પડે. એટલે કે તમારે તમને જે ફાઇનલ રિઝલ્ટ મળશે એ કેટલા પાસની અંદર મળશે, તો કે n-1. તો આપણો જે એરે છે એની સાઇઝ કેટલી છે, 5. તો 5-1 એટલે 4. એટલે આ 4 પાસ પછી આપણો જે એરે છે એ શોર્ટ થવાની પોસિબિલિટી છે. ક્લિયર? તો ફર્સ્ટ પાસની અંદર આપણે શું કરશું કે બધી જ પોઝિશન ઉપર
ફર્સ્ટ પોઝિશન થી સ્ટાર્ટ કરીને ફિફ્થ પોઝિશન સુધીના બધા એલિમેન્ટને કમ્પેર કરશું. એ આપણું પાસ થઈ ગયું 1. તો આ જે છે આ તમને અત્યારે સ્ક્રીન ઉપર દેખાય છે એ ફર્સ્ટ પાસનું રિઝલ્ટ છે. હવે આપણે સેકન્ડ હજી અત્યારે જોઈએ કે આપણો એરે છે એ કમ્પ્લીટ શોર્ટિંગ ઓર્ડરમાં છે. તો કે 2 70 14 તો 14 છે એ પ્રોપર પોઝિશનમાં નથી, મીન્સ આપણો એરે છે એ હજી કમ્પ્લીટ શોર્ટિંગ સિક્વન્સમાં નથી. સો વી હેવ ટુ કન્ટિન્યુ સેકન્ડ પાસ. તો સેકન્ડ પાસની અંદર હવે અગેન આપણે શું કરશું તો કે ફર્સ્ટ એલિમેન્ટને સેકન્ડ એલિમેન્ટ સાથે કમ્પેર કરશું એન્ડ ચેક કે ઇફ 2 ઇઝ ગ્રેટર ધેન 17 કે 2 છે આ જે 2 છે એ 17 કરતા મોટો છે. તો આપણા કેસની અંદર અત્યારે આ કમ્પેરિઝન માટે આપણે કોઈ એક્સચેન્જ કરવું પડશે નહીં. તો ફર્ધર નેક્સ્ટ મૂવ કરીએ તો કે સેકન્ડ અને થર્ડ એલિમેન્ટને કમ્પેર કરાવો 17 એન્ડ 14 ને. ઓકે, અને ચેક કે ઇફ 17 ઇઝ ગ્રેટર ધેન 14 કે 70 છે 40 કરતા મોટો છે યસ. તો આ કેસની અંદર આપણે શું કરવું પડશે, આ બંને ડેટા એલિમેન્ટને એક્સચેન્જ કરવા પડશે. ઓકે, સો આપણે શું કરી દઈએ છીએ કે 17 છે એને નીચે થર્ડ પોઝિશન ઉપર પ્લેસ કર્યા અને 14 છે એને આપણે ફર્સ્ટ પોઝિશન એટલે કે સોરી સેકન્ડ પોઝિશન ઉપર, બરોબર. એટલે આપણે આ બંને નંબરને શું કરી દીધા, સ્વેપ કરી દીધા. ક્લિયર. હવે અગેન નેક્સ્ટ કમ્પેરિઝન કન્ટિન્યુ કરીએ આપણે કે 17 અને 87 ને કમ્પેર કરાવીએ. તો આ કેસની અંદર ચેક કરીએ કે ચેક ઇફ 17 ગ્રેટર ધેન 87. તો આ કેસની અંદર કન્ડિશન કેવી છે, રોંગ, એટલે કોઈ સ્વેપ કરવાની જરૂર છે નહીં. અને લાસ્ટ કમ્પેરિઝન કરાવો કે 87 અને 99. તો એ કેસમાં બી કોઈ કમ્પેરિઝન કરવાની જરૂર છે નહીં. સો ફાઇનલી એટ ધ એન્ડ ઓફ પાસ 2 સેકન્ડ પાસના એન્ડમાં જ આપણને કમ્પ્લીટ શોર્ટેડ એરે મળી ગયો. ઓકે, એટલે લાસ્ટ જે ઓપરેશન કર્યું એની અંદર કોઈ સ્વેપિંગ થયું નહીં. એટલે હવે સેકન્ડ પાસની અંદર ફર્ધર કોઈ એક્સચેન્જની જરૂર નથી. તો જ્યારે કોઈ પાસની અંદર એક બી એક્સચેન્જ ના થાય ત્યારે એમ સમજવાનું કે તમારો જે એરે છે એ કમ્પ્લીટ શોર્ટેડ એરે છે. ક્લિયર. તો આપણે એક્ઝામ્પલ જોયું, સિમ્પલ. શું કરવાનું, બે એડજેસન્ટ એલિમેન્ટ લેવાના અને એ બંનેને કમ્પેર કરાવવાના. જો ફર્સ્ટ એલિમેન્ટ છે એ બીજા કરતા મોટો હોય તો બંનેને સ્વેપ કરજો. એટલે ઇન શોર્ટ આપણે શું કરીએ છીએ, મોટી વેલ્યુ બધી નીચે તરફ શિફ્ટ કરીએ છીએ અને નાની વેલ્યુ બધી ઉપર તરફ શિફ્ટ કરીએ છીએ. તો આ કમ્પ્લીટ એક્ઝામ્પલ થઈ ગયું. તમને એક્ઝામમાં પૂછાય તો તમે આવી રીતે વ્યવસ્થિત સ્ટેપ બાય સ્ટેપ અને બધી કમ્પેરિઝન ડ્રો કરી અને લખી શકો છો. તો આ જે છે આપણો શોર્ટેડ એરે. હવે આપણે જોઈએ એલ્ગોરિધમ. ઓકે, તો એક્ઝામની અંદર તમને એવું બી પૂછાય કે રાઇટ એન એલ્ગોરિધમ ટુ શોર્ટ એન્ડ અનશોર્ટેડ એરે. તો એવા કેસની અંદર તમે એલ્ગોરિધમ લખી શકો. તો સપોઝ આ આપણો એરે છે એરે છે એ કેવો છે, અનશોર્ટેડ છે. હવે આપણે એને શું કરવાનું છે, શોર્ટ કરવાનું છે. તો પેલા ઇનપુટમાં તમે શું આપશો તો કે આ જે કમ્પ્લીટ એરે છે એ તમારો ઇનપુટ છે અને આઉટપુટની અંદર આપણે આવો શોર્ટેડ એરે જોઈએ છે. ક્લિયર. અને આ એની ઇન્ડેક્સ છે. તો બિફોર પેલા શોર્ટેડ કેવો હતો, અનશોર્ટેડ એરે આવો હતો અને આ શોર્ટેડ એરે છે. તો સૌથી પહેલા આપણે એલ્ગોરિધમ બનાવીએ. તો જ્યારે બી કોઈ એલ્ગોરિધમ સ્ટાર્ટ કરીએ ત્યારે સૌથી પહેલા તમારે શું આપવું પડશે, એને નેમ આપવું પડશે. તો આપણા એલ્ગોરિધમનું નેમ છે શોર્ટ અને એની અંદર આપણે બે પેરામીટર પાસ કરીએ છીએ, a અને n. ઓકે, સો આ ફંક્શન શું કરશે, ધીસ ફંક્શન શોર્ટ ધ એલિમેન્ટ્સ ઓફ એન એરે a. આ જે a નામનો એરે છે અને જેટલા બી એલિમેન્ટ છે એને શોર્ટ કરશે and the size of this array is n, so it consists of n elements. આની અંદર કેટલા એલિમેન્ટ છે તો કે n. અહીં n ની વેલ્યુ કેટલી છે તો કે 5. ક્લિયર. હવે જોઈએ કે આપણે એલ્ગોરિધમની અંદર એક બીજી ટર્મ યુઝ કરવાના છે અને એ ટર્મ છે પાસ. ખાસ યાદ રાખજો, નેક્સ્ટ સ્લાઇડની અંદર આ યુઝ કરવાનું છે. સો વોટ ઇઝ ધીસ પાસ? સો પાસ ડોનેટ્સ ધ પાસ ઇન્ડેક્સ. ઓકે, એટલે પાસ 1, પાસ 2, પાસ 3 ટોટલ આપણે કેટલા પાસ પરફોર્મ કરવા પડે તો કે આપણા એરેની સાઇઝ n હોય તો n-1 ની અંદર તમને શોર્ટેડ એરે મળી જાય. ક્લિયર. તો આપણી સાઇઝ કેટલી છે 5, તો 5-1 એટલે 4 પાસ મિનિમમ કરવા પડે. પણ ઘણી વાર એવું બી થાય કે જો એરેની લેન્થ શોર્ટ હોય અથવા તો એરેની અંદર મેક્સિમમ છે વધુ પડતા શોર્ટેડ સિક્વન્સમાં હોય તો 4 પાસ કમ્પ્લીટ કરવાની જરૂર બી ના પડે. ક્યારેક 1 પાસ, ક્યારેક 2 પાસ, ક્યારેક 3 પાસની અંદર બી આપણને રિઝલ્ટ મળી જાય. ક્લિયર. તો આપણા કેસની અંદર જે આ જે પાસ છે એ દરેક પાસની અંદર એક એક ઇન્ડેક્સ આપણે યુઝ કરીશું. તો પાસ શું ડોનેટ કરે છે, પાસ ઇન્ડેક્સ. અને એક નવો વર્ડ આપણે યુઝ કરવાના છે લાસ્ટ. સો આ લાસ્ટ વર્ડનો મિનિંગ શું થાય તો કે લાસ્ટ ડોનેટ ધ લાસ્ટ અનશોર્ટેડ એલિમેન્ટ. છેલ્લો કયો એવો અનશોર્ટેડ એલિમેન્ટ હતો કે જેને આપણે પ્રોસેસ કરી, બરોબર. તો લાસ્ટ શું ડોનેટ કરે છે, લાસ્ટ અનશોર્ટેડ એલિમેન્ટ. સો ટોટલી સ્ટાર્ટિંગમાં બધા એલિમેન્ટ કેવા હશે, અનશોર્ટેડ હશે. ક્લિયર. તો સ્ટાર્ટિંગમાં લાસ્ટ ઇઝ ઇક્વલ ટુ સાઇઝ, એટલે સાઇઝ સપોઝ 5 એલિમેન્ટ છે તો 5 સ્ટાર્ટિંગમાં કેવા છે, અનશોર્ટેડ હશે. જેમ જેમ એલિમેન્ટ શોર્ટ થતા જાય એમ આપણે શું કરશું, લાસ્ટ ઇઝ ઇક્વલ ટુ લાસ્ટ -1.
અનસોર્ટેડ માંથી સોર્ટેડ બાદ કરતા જાવ તો અનસોર્ટેડ નું નામ શું છે લાસ્ટ, તો લાસ્ટ માંથી એક બાદ કરતા જાવ એટલે જ્યારે ફાઇનલી સોર્ટેડ એરે મળશે ત્યારે લાસ્ટ ની અંદર કોઈ વેલ્યુ રહેશે નહીં. ક્લિયર? અને હજી એક આપણે ટર્મ યુઝ કરવાના છીએ, એ ટર્મ છે એક્સચેન્જ. તો વોટ ઇઝ ધ મીનિંગ ઓફ ધીસ એક્સચેન્જ? તો કે એક્સચેન્જ કાઉન્ટ ટોટલ નંબર ઓફ એક્સચેન્જ. અને કયા એક્સચેન્જ? તો કે મેડ ડ્યુરિંગ ધ પાસ, એટલે કે એક સિંગલ પાસ ની અંદર ટોટલ તમે કેટલા એક્સચેન્જ કર્યા. બરોબર? સપોઝ કોઈ એક પાસ ની અંદર એક બી એક્સચેન્જ નથી થતા તો એનો મતલબ શું થયો કે તમારો એરે છે એ કમ્પ્લીટ સોર્ટેડ એરે છે. ક્લિયર? તો હવે આપણે એક્ઝામ્પલ જોઈએ. તો ધ ફર્સ્ટ સ્ટેપ ઓફ એલ્ગોરિધમ ઇઝ ઇનિશિયલાઇઝ. તો સૌથી પહેલા શું કરશું કે આપણો જે એરે છે, ક્લિયર, આ સપોઝ કે આપણો એરે છે, ઝીરો 1 2 3, તો આ 0 થી 3 એટલે આપણી સાઈઝ કેટલી થઈ 4. તો ઇનિશિયલી અત્યારે 2 છે, સપોઝ કે 12 છે, 1 છે, 8 છે, 9 છે, તો આ બધા જ એરે કેવા છે? અનસોર્ટેડ છે. તો અનસોર્ટેડ એલિમેન્ટને આપણે શું કહીએ છીએ? તો કે લાસ્ટ. તો આપણે ઇનિશિયલાઇઝ કરશું કે ભાઈ ટોટલ નંબર ઓફ એલિમેન્ટ કેટલા છે? 4. તો જેટલા અથવા તો ટોટલ નંબર ઓફ એલિમેન્ટને આપણે n કહીએ તો બધા જ એલિમેન્ટ છે કેવા છે? અનસોર્ટેડ છે. સો n ની વેલ્યુ આપણે અસાઇન કરી લાસ્ટને. ક્લિયર? હવે સ્ટેપ નંબર 2, આપણે એકચ્યુઅલમાં કરવાનું શું છે તો કે ટોટલ પાસ વાઇઝ આપણે શું કરવાનું છે? પેર વાઇઝ કમ્પેરિઝન કરવાની છે. ક્લિયર? કે બધા પાસ માટે આપણે દરેક પાસની અંદર શું કરશું? કમ્પેરિઝન કરશું. બે એડજસન્ટ નોડને કમ્પેર કરાવશું. તો પરફોર્મ ધ પાસ. હવે એ કેટલા પાસ પરફોર્મ કરવાના છે અને દરેક પાસની અંદર જે પ્રોસેસ કરવાની છે એ કઈ પ્રોસેસ છે? તો કે દરેક પાસની અંદર જે પ્રોસેસ છે એ રિપીટ કરો. ક્યાં સુધી રિપીટ કરો? થ્રુ ધ સ્ટેપ 5, એટલે કે સેકન્ડ સ્ટેપ થી 5 નંબરના સ્ટેપ સુધીની બધી પ્રોસેસ રિપીટ કરો. કોની માટે? તો કે ફોર ધ પાસ. તો સપોઝ આપણે સાઇઝ 4 છે તો 4 - 1 એટલે 3. તો 1 2 ને 3 ટાઈમ આપણે કમ્પ્લીટ બધા સ્ટેપ રિપીટ કરવા પડશે. આપણું જે ઓરિજિનલ એક્ઝામ્પલ છે એની અંદર n ની સાઈઝ કેટલી છે? 5. તો 5 - 1 એટલે 1 2 3 ને 4 ટાઈમ્સ આપણે સ્ટેપ નંબર 2 થી સ્ટેપ નંબર 5 ની પ્રોસેસ રિપીટ કરવાની છે. ક્લિયર? તો સ્ટેપ નંબર 3 જોઈએ. સ્ટેપ નંબર 3 ની અંદર શું કરવાનું છે? તો કે ઇનિશિયલાઇઝ ધ એક્સચેન્જ કાઉન્ટર ફોર ઈચ પાસ. દરેક પાસની અંદર એકચ્યુઅલમાં આપણે શું કરીએ છીએ? તો કે દરેક પાસની અંદર આપણે શું કરીએ છીએ કે જે બે એડજસન્ટ એલિમેન્ટ છે, આ ફર્સ્ટ અને આ સેકન્ડ અને આ થર્ડ અને આ ફોર્થ, એટલે કે દરેક પાસની અંદર આપણે બે એડજસન્ટ એલિમેન્ટ છે એને શું કરાવીએ છીએ? કમ્પેર કરાવીએ છીએ. અને કમ્પેર કરાવીએ છીએ અને જો પહેલો એલિમેન્ટ છે બીજા કરતા નાનો હોય તો આપણે બંનેને શું કરીએ છીએ? એક્સચેન્જ કરીએ છીએ. તો દરેક પાસની અંદર એક્સચેન્જ ઓપરેશન પરફોર્મ થશે. તો એની માટે આપણે એક્સચેન્જ નામનો વેરિયેબલ છે એને ઇનિશિયલાઇઝ કરીએ, અથવા એક્સચેન્જ માટે કાઉન્ટર નામનો એક વેરિયેબલ ઇનિશિયલાઇઝ કરીએ. ક્લિયર? તો આપણા વેરિયેબલનું નામ છે એક્સચેન્જ અને ઇનિશિયલી કોઈ એક્સચેન્જ નથી તો એક્સચેન્જની વેલ્યુ કેટલી છે? 0. ખાસ ધ્યાન રાખજો કે આ એક્સચેન્જની વેલ્યુ છે દરેક પાસ માટે છે. બરોબર? હવે સ્ટેપ શું? તો કે હવે આપણું આ સ્ટેપ નંબર 4 છે, મેઇન સ્ટેપ છે કે પરફોર્મ પેર વાઇઝ કમ્પેરિઝન. એટલે કે પેર વાઇઝ કમ્પેરિઝન કરો તો ટોટલ આ પાસની અંદર કેટલી કમ્પેરિઝન થાય? 1 2 ને 3. તો પેર વાઇઝ કમ્પેરિઝન પરફોર્મ કરો. કોની ઉપર? તો કે ઓન અનસોર્ટેડ એલિમેન્ટ્સ. એટલે કે જેટલા અનસોર્ટેડ એલિમેન્ટ છે એની ઉપર તમારે પેર વાઇઝ કમ્પેર કરવાનું છે. સોર્ટેડ એલિમેન્ટ ઉપર પેર વાઇઝ કમ્પેરિઝન કરવાની જરૂર જ નહીં પડે. ક્લિયર? તો કઈ રીતે કરવાનું છે? તો કે આપણે કેટલા પાસની અંદર આપણી પ્રોસેસ થશે? તો કે જેટલા બી આપણા સાઈઝ છે એની કરતા એક ઓછા. બરોબર? સો રિપીટ ફોર i. આ ટોટલ કેટલા એલિમેન્ટ છે? તો કે 1 2 3 4. બરોબર? અને લાસ્ટ એટલે લાસ્ટ -1 એટલે કે આપણો છેલ્લો એલિમેન્ટ. તો રિપીટ ફોર i is equal to 1 2 dash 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 last -1. તો સપોઝ સાઈઝ n છે તો લાસ્ટ એટલે શું? તો કે n. તો n - 1 કે લાસ્ટ -1 બધું સેમ જ થાય. તો આપણા ઓરિજિનલ ની અંદર સાઈઝ કેટલી છે? 5. તો કેટલી વાર પ્રોસેસ રિપીટ કરવી પડશે? તો કે i is equal to 1 2 3 અને 4. કઈ પ્રોસેસ રિપીટ કરવાની છે? તો કે ચેક કરો. સપોઝ આ જે આપણો એરે છે, એરે નું નેમ છે a અને આપણે આની માટે લઈ લઈએ વેરિયેબલ i. તો આ જે છે ઇન્ડેક્સ 1, બરોબર? આ ઇન્ડેક્સ 1 છે એને શું કહેવાય? તો કે i is equal to i plus 1 કહેવાય. તો આપણે શું કરવાનું છે કે a of i એટલે શું થયું? આ જે ફર્સ્ટ એલિમેન્ટ છે એને શું કહેવાય? a of i. બરાબર? તો if a of i greater than a of i plus 1, તો આને i કહીએ તો આને શું કહેવાય? i plus 1. બરાબર? ફરી એક વ્યવસ્થિત નવો એરે ડ્રો કરીને સમજાવું એટલે ક્લિયરલી તમને આઈડિયા આવશે. આ છે 0, આ છે 1, આ છે 2. સપોઝ આને આપણે કહીએ i
અને એરેનું નામ છે એ, તો આ પોઝિશનને શું કહેવાય? એ ઓફ આઈ કહેવાય. આને શું કહેવાય? એ ઓફ આઈ પ્લસ 1. ક્લિયર? કારણ કે આઈ ની વેલ્યુ કેટલી છે? 0. 0 પ્લસ 1 એટલે 1. તો કમ્પેર કરાવો કે ઇફ એ ઓફ આઈ ગ્રેટર દેન એ ઓફ આઈ પ્લસ 1. સપોઝ કે આની અંદર છે 70 અને આની અંદર છે 2. તો 70 ગ્રેટર દેન 2. જો હા, તો શું કરવાનું છે કે આપણે બંને નંબરને એક્સચેન્જ કરી દેવાના છે. 2 અહીંયા આવી જશે અને 70 ક્યાં આવી જશે? નીચે આવી જશે. ક્લિયર? તો આ ઓપરેશન છે આપણું મેઇન છે કે સ્વેપિંગ કરવા માટે શું કરવું પડે? તો કે આપણે બે વેલ્યુને કમ્પેર કરવાની. તો ઇફ a of i greater than a of i plus 1, તો શું કરો? a of i અને a of i plus 1 ને એક્સચેન્જ કરી દો. તો ઇનિશિયલી આ સ્ટેપ, આ જે પાસ છે એની અંદર પહેલા એક્સચેન્જ કેટલા હતા? તો કે 0. હવે એક એક્સચેન્જ થયું એટલે એક્સચેન્જ ઇક્વલ ટુ એક્સચેન્જ પ્લસ 1. અને આ પ્રોસેસ કન્ટિન્યુ કરો ક્યાં સુધી? લાસ્ટ -1 સુધી. એટલે જ્યાં સુધી પહેલી ઇન્ડેક્સ થી તમે છેલ્લી ઇન્ડેક્સ સુધી પ્રોસેસ ના કરો ત્યાં સુધી આ સ્ટેપ બી કમ્પ્લીટ કરવાનું. તો જો એક ને એક ટોટલ 2 વાર ફોર લૂપ આવી. ક્લિયર? તો પછી આપણે શું કરશું? તો કે 2 અને અહીંયા જે એલિમેન્ટ હશે એને કમ્પેર કરશું. પછી ઈ એલિમેન્ટ અને એની નેક્સ્ટ એલિમેન્ટ, પછી આ એલિમેન્ટ અને એના નેક્સ્ટ એલિમેન્ટ. સો આ બધી પ્રોસેસ માટે આપણે શું કરવું પડશે? કમ્પેરિઝન કરવી પડશે. ક્લિયર? અને જેટલા બી એક્સચેન્જ થાય છે એ એક્સચેન્જ એટલી વખત અહીંયા તમારે શું કરશે? જેટલા બી સ્વેપ થાય એટલી વખત એક્સચેન્જની વેલ્યુ ઇન્ક્રીમેન્ટ થતી જશે. ક્લિયર? હવે કોઈ એક કમ્પ્લીટ પાસ, આપણે એક કમ્પ્લીટ પાસ માટે કમ્પેરિઝન કરી લીધી છે. તો હવે આપણે ચેક કરવું છે કે ભાઈ આપણું જે એરે છે એ શોર્ટેડ છે કે નહીં. તો ચેક ધ એક્સચેન્જ મેડ ઓન ધીસ પાસ. સપોઝ આપણે પાસ 1 છે તો પાસ 1 ની અંદર ચેક કરો કે ટોટલ કેટલા સ્વેપ અથવા તો ટોટલ કેટલા એક્સચેન્જ થયા છે. બરોબર? તો ઇનિશિયલી આપણે જે એક્શનની વેલ્યુ હતી, એક્શનની વેલ્યુ કેટલી હતી? 0. હવે અહીંયા એક એક્સચેન્જ થયા તો એક્શનની વેલ્યુ કેટલી થઈ ગઈ? 1. બટ સપોઝ કે આપણે જે એક્ઝામ્પલ જોયું એમાં બીજા પાસની અંદર લાસ્ટમાં કોઈ એક્શન નહોતા થતા. ક્લિયર? તો એવા કેસની અંદર શું થશે કે એક્શનની વેલ્યુ કેટલી હશે? 0. સો ઇફ એક્શન ઇઝ ઇક્વલ ટુ 0, મતલબ કોઈ સ્વેપિંગ જ નથી. તો કોઈ સ્વેપિંગ ક્યારે ના થાય? તો કે જ્યારે બધી જ વેલ્યુ શોર્ટેડ સિક્વન્સમાં હોય. ઓકે? તો ઇફ એક્શન ઇઝ ઇક્વલ ટુ 0 ધેન રાઇટ શોર્ટિંગ ઓવર. તો શું થાય કે આપણું, એનો મતલબ કે એરે ઓલરેડી શોર્ટેડ છે, આપણે કોઈ શોર્ટિંગ કરવાની જરૂર નથી. બટ ઇફ એક્સચેન્જ ઇઝ નોટ 0, આપણા કેસની અંદર જો આપણે અહીંયા ઘણા બધા એક્સચેન્જ કરવા પડ્યા છે તો એક્શનની વેલ્યુ 0 નથી. તો એવા કેસની અંદર શું થાય છે? લાસ્ટ ઇઝ ઇક્વલ ટુ લાસ્ટ -1. હવે લાસ્ટ શું છે? તો કે અનશોર્ટેડ એલિમેન્ટ છે. બરાબર? તો અનશોર્ટેડ એલિમેન્ટ છે તો એક સ્વેપ થાય છે, એનો મતલબ કે આ એક એલિમેન્ટ છે એ હવે શું થઈ ગયો? શોર્ટ થઈ ગયો. તો ટોટલ અનશોર્ટેડ માંથી આપણે એક બાદ કરવો પડે ને. બરોબર? એટલે એક સ્વેપ કરી એટલે અનશોર્ટેડ માંથી એક બાદ કરજો અને પાછી સ્ટેપ નંબર 2 થી સ્ટેપ નંબર 5 ની પ્રોસેસ આપણે કમ્પ્લીટ રિપીટ કરવાની છે. ક્લિયર? તો આ એલ્ગોરિધમ તમે જેમ જેમ સ્ટેપ બાય સ્ટેપ પરફોર્મ કરતા જશો એટલે લાસ્ટ ની અંદર એક સ્ટેજ એવું આવશે કે જ્યારે કોઈ એક્સચેન્જ થશે નહીં. તો ત્યારે સમજવાનું કે આપણો એલ્ગોરિધમ શું થઈ ગયો છે? કમ્પ્લીટ થઈ ગયું છે. સો સ્ટેપ નંબર 7 ફિનિશ અને એક્ઝિટ. ઓકે? તો એકદમ સિમ્પલ અને એકદમ ઈઝી છે. 2 વાર રીડ કરશો એટલે તમને કમ્પ્લીટ સમજાઈ જશે. ફરીવાર આપણે ફાસ્ટ ફોરવર્ડ મોડમાં એલ્ગોરિધમ જોઈ લઈએ કે સૌથી પહેલા શું કર્યું છે? ઇનિશિયલાઇઝ. કયો વેરિયેબલ ઇનિશિયલાઇઝ કરી છે? લાસ્ટ નામનો વેરિયેબલ. લાસ્ટ નામના વેરિયેબલનો મીનિંગ શું છે? કે અનશોર્ટેડ એલિમેન્ટ્સ. બરાબર? તો સ્ટાર્ટિંગ ની અંદર જેટલા બી એલિમેન્ટ છે બધા જ કેવા છે? અનશોર્ટેડ. હવે આપણે શું કરવાનું છે? પાસ વાઇઝ કમ્પેરિઝન કરવાની છે. ક્લિયર? તો પરફોર્મ ધ પાસ. કેટલી વખત આપણે પાસ વાઇઝ કમ્પેરિઝન પરફોર્મ કરવાની છે? તો કે આપણી જે ટોટલ સાઇઝ હોય એની કરતા એક ઓછું. સો રિપીટ થ્રુ સ્ટેપ 5, એટલે કે સ્ટેપ 2 થી સ્ટેપ 5 રિપીટ કરો. કેટલી વાર? તો કે સાઇઝ -1, એટલે કે જેટલી સાઇઝ છે એની કરતા એક ઓછા વાર. બરોબર? હવે શું કરવાનું છે? તો કે દરેક પાસની અંદર આપણે જેટલા સ્વેપિંગ થશે એ કાઉન્ટ કરશું અને જ્યારે કોઈ સ્વેપિંગ ના થાય ત્યારે સમજવાનું કે આપણો એરે છે કેવો છે? શોર્ટેડ. તેની માટે સ્વેપિંગ કેટલા થયા છે એનો રેકોર્ડ રાખવા માટે એક્સચેન્જ વેરિયેબલ લીધો. સો એક્સચેન્જ ઇક્વલ ટુ 0. હવે આપણું મેઇન લોજિક છે કે પરફોર્મ પેર વાઇઝ કમ્પેરિઝન. ઓકે? અને ખાસ યાદ રાખજો કે પેર વાઇઝ કમ્પેરિઝન કોની ઉપર કરવાની છે? અનશોર્ટેડ એલિમેન્ટ્સ. સો હવે શું કરશું? રિપીટ ફોર, સપોઝ પેલા 0 છે એને આપણે આઈ લઈ લઈએ તો આ કમ્પેરિઝન ક્યાં સુધી કરવાનું છે? કે ફર્સ્ટ ઇન્ડેક્સ થી લાસ્ટ ઇન્ડેક્સ સુધી. સો પરફોર્મ રિપીટ ફોર i is equal to 1 to last -1, એટલે કે સાઇઝ -1. શું કમ્પેર કરવાનું છે? તો કે ફર્સ્ટ એલિમેન્ટ 0 ઇન્ડેક્સ ઉપરના એલિમેન્ટને કમ્પેર કરાવો 1, પછી 1 ને કમ્પેર કરાવો 2, 2 ને કમ્પેર કરાવો 3, 3 ને કમ્પેર કરાવો 4, લાસ્ટ ઇન્ડેક્સ સુધી આ ઓપરેશન કરવાનું છે. ઇફ a of i greater than a of i plus 1, તો a of i અને a of i1 ને એક્સચેન્જ કરી દો. જો એક્સચેન્જ પરફોર્મ થાય છે તો એક્સચેન્જની વેલ્યુ 0 હતી એની બદલે એની અંદર શું કરજો? એડ કરી દો.
તો 3 વાર એક્સચેન્જ થશે તો 3 વખત એક વેલ્યુ એડ થશે. હવે દરેક પર્ટિક્યુલર પાસ માટે પાસના એન્ડમાં ચેક કરો કે જો એ પાસની અંદર એક બી એક્સચેન્જ નથી થતા તો એનો મતલબ શોર્ટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે, અને જો એક્સચેન્જ થાય છે તો ટોટલ આપણા જે અનશોર્ટેડ છે એની અંદરથી એક માઇનસ કરતા જાઓ. સો લાસ્ટ ઇઝ ઇક્વલ ટુ લાસ્ટ માઇનસ 1. તો આઈ હોપ કે તમને આજે આખો કમ્પ્લીટ એલ્ગોરિધમ છે એ વ્યવસ્થિત સમજાઈ ગયો છે.